तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिने इति नामिने। नमस्ते सारस्वते देवे देवी गौरवाणी गौरवाणी प्रचारिणे प्रचारिणे विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। મારો સાઉન્ડ ક્લિયર આવે છે પ્રભુ? તો જે ક્યારેક બ્રેક થાય છે, બાકી ક્લિયર છે. ક્યારેક બ્રેક થાય છે અને સ્ક્રીન દેખાય છે? હા, વિઝિબલ છે સ્ક્રીન. અત્યારે કયો શ્લોક દેખાય છે સ્ક્રીન પર? શ્રી ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. બહુ સરસ, ધન્યવાદ પ્રભુ। ओम नमो भगवते वासुदेवाय। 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 यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् द्वैपायनो विरह कातर आजुहाव। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। पुत्रेति तन्मयतया सर्वोऽभिनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयता सर्वो विनेदु विनेदु तं सर्वभूतहृदयं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीतिशतां तमोऽन्धम्। यः स्वानुभावमतिश्रुतिसारमेक अध्यात्मदीपमतितीर्थतां। संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससूनुमुख्यामि गुरुं मुनीनाम्। संसारिणां गुह्यं तं व्याससूनुमुख्यामि गुरुं मुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। सरस्वतीं व्यासं जयमुदीरये। शृण्वतां स्वकथः कृष्णः
પુણ્ય શ્રવણ કીર્તન ગુણવતામ કથા કૃષ્ણ પુણ્યા શ્રવણ કીર્તન વિધિયંત કો હિ અભદ્રાણી વિધુનોતિ સતા હૃદય અભદ્રાણી નોતિ પ્રેમ નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા નષ્ટાય અભદ્રેષુ ભગવત સેવયામ ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી ભગવતી ઉત્તમા શ્લોકે ભવતિ નૈષ્ઠિકી ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ જે અનાયાસે કરાવી દે છે એવું મહાન શ્રીમદ ભાગવતમ છે. અને એટલા માટે એના શબ્દો એના શ્લોકો જે છે એ ખૂબ શરણાગતિના ભાવથી અને એકાગ્રતાથી બોલવાનો, સાંભળવાનો, સમજવાનો અને બીજાને કહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. કારણ કે મનુષ્ય જીવનનું જે ચરમ લક્ષ્ય છે એ આમ તો મેળવવું બહુ અઘરું છે. આપણે એવા વાતાવરણમાં છીએ કે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. બિલકુલ કન્ડ્યુસિવ એટમોસ્ફિયર નથી. કન્ડ્યુસિવ એટલે શું કહેવાય? અનુકૂળ. દાખલા તરીકે તમે કોઈ છોડ લાવ્યા હોય, દાખલા તરીકે હમણાં ઘણા બધા જે છે એ તુલસીજીનો છોડ લાવ્યા છે, તો કોઈને કોઈ કારણોસર મે બી જે વાતાવરણ અનુકૂળ ના હોય, માટી અનુકૂળ ના હોય, કઈ ને કઈ કારણોસર ન રહેતો હોય. કેમ? ઇટ ઇઝ નોટ અ કન્ડ્યુસિવ એટમોસ્ફિયર. અત્યારે આપણે જે સમયમાં છીએ, કલયુગનો જે વર્તમાન સમય છે, એ આપણા માટે આપણા જીવનનું જે ચરમ લક્ષ્ય અથવા તો એકમાત્ર ધ્યેય છે મનુષ્ય જીવનનું, એ યાદ કરવા માટે અને એના માટે પ્રયત્ન કરવા માટે અનુકૂળ નથી. પણ એ અનુકૂળતા કેવી રીતે આવે? એ વાતાવરણ હું કેવી રીતે ઉત્પન્ન કરી શકું? આપણું કામ કેવું છે? અગર જો આપણે ખરેખર સિન્સિયર હોઈએ આ માટે, તો આપણું કામ કેવું છે? પેલા લંકામાં વિભીષણ જેવું, અથવા તો 32 દાંતોની વચ્ચે જીભ હોય એવું. એટલું ડિફિકલ્ટ કામ છે. જીભને બચીને રહેવું પડે ને, હે ને? એવી રીતે તો આપણું કામ એટલું મુશ્કેલ છે. ચારે બાજુનું વાતાવરણ એટલું બધું જેને કહેવાય કે ડિફિકલ્ટ છે. પણ જો નિત્યમ ભાગવત સેવયા, રોજ હૃદયપૂર્વક, શરણાગતિપૂર્વક આપણે શ્રીમદ ભાગવતમ નું વાંચન, શ્રવણ, મનન, કીર્તન એટલે કે ચર્ચા કરીશું, તો એ ચોક્કસ શક્ય છે કે આપણે આ ચરમ લક્ષ્યને યાદ રાખી શકીએ અને એ ભૂલી ના જઈએ એના માટે પ્રયત્ન કરી શકીએ. અને છેવટે પ્રયત્ન કરતા કરતા ભગવાનની કૃપા પ્રાપ્ત થાય અને આપણે ચરમ લક્ષ્ય શું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં અહેતુકી અથવા તો નૈષ્ઠિકી ભક્તિ જે છે પ્રાપ્ત થાય છે. અને આના પ્રાપ્ત થવાથી શું થાય છે? આપણા હૃદયમાં જે જન્મો જન્મથી જે સંગ્રેલા કષાય છે ને, કામ છે, ક્રોધ છે, લોભ છે, મોહ છે, મદ એટલે કે અહંકાર છે, મત્સર એટલે કે ઈર્ષા છે, એ બધું જ જે છે નાશ પામી જાય છે. બધું અજ્ઞાન નાશ પામે છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ that we do it with the fervor of the heart. જો આજનો જે શ્લોક છે ને, એ શ્લોક પણ એવો જ છે, હે ને? એ આમ જોવા જાવ તો જે લૌકિક ભાષામાં જુઓ તો આપણે જો એની દિવ્યતાની તોલે ન સમજીએ, પરમ દિવસે જે આપણે વાત થઈ હતી, ભગવાનનો એમની પત્નીઓ સાથેનો સંબંધ કેવો છે? અલૌકિક છે, હે ને? એટલે ભગવાન અને એમના પાર્ષદો વચ્ચે સેવાની વિનિમય જે થાય છે, ટ્રાન્ઝેક્શન જે છે, એને જો આપણે ભૌતિક જગતના તોલે લઈ આવીએ ને, તો આપણું અધોગતન થાય, અધોપતન થાય. સો આપણે એને દિવ્યતાના દ્રષ્ટિથી, જે રીતે અત્યાર સુધી પ્રભુપાદ આપણને સમજાવતા આવ્યા છે, એ દ્રષ્ટિથી જોવાના છે. અને ધીમે ધીમે ભાગવતમ જે છે આપણને તૈયાર કરે છે. શેના માટે તૈયાર કરે છે? તો કે આપણને તૈયાર કરે છે, આપણે ધીરે ધીરે અત્યારે પહેલા 2 સ્કંદ છે, ભગવાનના ચરણ છે, પછી એમ કરતા કરતા મુખ સુધી, ભગવાનનું મુખ એટલે કે 10મો સ્કંદ, ત્યાં સુધી જાઓ ત્યાં સુધી આપણી માનસિકતાને તૈયાર કરે. આપણા મનમાં કામ ઉત્પન્ન ના થાય એ સાંભળીને, વાંચીને, ચર્ચા કરીને. રાઈટ? સો ઇટ ઇઝ
પ્રિપેરિંગ, અને આપણે એને દિવ્યતા જે છે એ દિવ્યતાને સમજવાનો, અનુભવવાનો, સાંભળવાનો અને બીજાને આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. યસ પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ આવે છે? હરે કૃષ્ણ. હા, મને આવે છે. મારો અવાજ આવતો હતો? હા, આવે છે પ્રભુજી તમારો. ઓકે, યસ પ્રભુ. બાપુ અમરસિંહજી પ્રભુજી, જ્યોતિ વડગામા માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી અને તેમની સાથે માતાજી, અનિતા ગોહિલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, દર્શના રાજપુર માતાજી, નિર્મલા માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, હિરલ પાઠક માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, ગુરુનાથ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, શોભા ગુર્જર માતાજી, સુરેશભાઈ પ્રભુજી, સંજય માગરોલિયા પ્રભુજી, ડોક્ટર રૂપાલી લાડવા માતાજી, રાજેશ્વરી માતાજી, મધુસૂદન પ્રભુજી, રશ્મિ દેસાઈ માતાજી, કલ્પના પટેલ માતાજી, રિષિત પ્રભુજી, મુકેશ પ્રભુજી, જલ્પા મકવાણા માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી અને તેમની સાથે એમના સન બી હતા, વિજયા ઝાલા માતાજી, નિકેતા મોદી માતાજી, અસિતા શાહ માતાજી, અમિતા રાવલ માતાજી, રજનીકાંત પ્રભુજી, હેતલ મિસ્ત્રી માતાજી અને લલિત કુમાર વેદ પ્રભુજી. ટોટલ 37 હતા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. અને બધા જ જપા વોરિયર્સનું પણ ખૂબ ખૂબ અભિવાદન છે. ખૂબ મહાન કાર્ય છે. ભગવાનનું નામ લેવું, મન લાગે કે ના લાગે, અને એમાં પરોવવું એ આપણો નાનકડો પ્રયત્ન છે, અને ભગવાન ખૂબ જેને કહેવાય કે વધાવી લે છે. અને ભગવાન એમનો નૈષ્ઠિકી ભક્તિ જે છે, પ્રેમ જે છે એ અપાવે છે આપણને. સો આપણો પ્રયત્ન જે છે એ આપણે કન્ટિન્યુ રાખીએ અને બીજાને પ્રેરણા આપીએ. સો લેટ મી શેર. લાંબો છે આજનો શ્લોક. ઉદ્દામ ભાવ પિશુના અમલ વલ્ગુહાસ ક્રીડાવલોક નિહિતો મદનો પિયાસા. લેટ મી શેર ધ બિગર વર્ઝન. આઈ થિંક નહીં તો વિલ નોટ વર્ક. એક જ મિનિટ. I am trying to share the bigger version, which should be easy to read for many people. સ્ક્રીન દેખાય છે પ્રભુ મારી? હા, દેખાય છે. ઓકે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 11મો અધ્યાય શ્લોક નંબર 36. ઉદ્દામ ભાવ પિશુનામલ વલ્ગુહાસ રામ ભાવ ક્રીડાવલોક નિહતો મદનો પિયાસા. વ્રીડાવલોક નિહતો મદનો પિયાસામ તમ્મૂય ચાપમજ જહાત્મ પ્રમદોત્તમાસ્તા. મોચાપ મજહાત્મમ દૂતમાસ્તા યસેન્દ્રિયમ વિમથિતુમ કુહકૈર્ન સેકુઃ.
यस्येन्द्रियं Indriyam विमथो उद्दाम भाव पिशुनामलवल्गुहास उद्याम भावपि सुनामलवल्गुवासा क्रीडावलोक निहतो मदनो पियासा क्रीडावलोका तो मदनो पियासाम् सम्मूय चापमजहात् प्रमदोत्तमास्ता चाप अजहात्ममदोत्मास्ता यस्येन्द्रियं विमथितुं कुहकैर्न शेकुः यस्येन्द्रियं Vimetitu kaharkuharnarsiku उद्दाम भाव पिशुनामलवल्गुहास उद्याम भावपि सुनामलवल्गुवासा क्रीडावलोक निहतो मदनो पियासा क्रीडावलोकनियतो मदनो पियासाम् सम्मूय चापमजहात् प्रमदोत्तमास्ता सम्मोहचादोत्तमास्तात् यस्येन्द्रियं विमथितुं कुहकैर्न शेकुः यस्येन्द्रियं Vimatitu मतिर्नसेकुः kaharkuharnarsiku કે અઘરા શબ્દો બહુ છે નહીં પણ સ્ટીલ ધ્યાન રાખવા જેવું છે. ઉદ્દામ ભાવ પીશુના અમલ છે, અમલ વલ્ગુહાસ એટલે મલ ડાયરેક્ટલી છે, નામ અલ ક્રીડાવલોક નિહતો મદનો પિયાશામ સમૂહ્ય સમૂહ્ય અને યા જોડાયેલો છે. ચાપ મજ હાથ હાથ પછી પ્રમદોત્તમાસ્તા. પ્લીઝ ટેક કેર while you recite. Yes, Amrish Prabhu or Prabhuji. Yes, sir. उद्दाम भावपि सुनमलवल्लास उद्याम भावपि सुनामलवल्गुवासा अवलोक निहतो मदनो पियासा क्रीडावलोकनियतो मदनो पियासाम् सम्मोह चाप महजात प्रमदोत्तमास्ता सम्मोहचापमास्ता यस्येन्द्रियं यस्येन्द्रियं જો લેડ કરતા હોય ને ત્યારે સાથે સાથે નહીં બોલવું જોઈએ, અથવા બોલતા હો તો મ્યુટ રાખવું જોઈએ. ઓકે, એક જ વ્યક્તિ લીડ કરે. યસ પ્રભુજી. ઉદ્દામ ભાવ પિસુનામ લવલ ગુહાસ उद्याम भाव सुनाम क्रीडावलोक निहतो मदनो पियासाम व्रीडावलोकनियतो मदनो पियासा तमो चाप मजहात पप्रमोत्तमास्ता मोहचाप मजात्मदोत्तमास्ता यस्येन्द्रियं विमथितुं कुहकेर्न सेकुः यस्येन्द्रियं विमथितुं कुहर्केन सेकुः उद्याम भाव पिशुनाम वल्गुवासा
व्रीडावलोक नियतो मदनो पियासा सम्मूय चापमजात्मदूतमास्ता मजहात यस्रेन्द्रियं विमथितुं कुहर्ते न सेकुः कुहकेर्न सेकुः उद्दाम आवपितुनामलवल्गुहास उद्यामभावपि सुनामवल्गुहास क्रीडावलोकनिहतो मदनो पियासा क्रीडावलोकनियतो मदनो पियासा नमो यचापमजहात् प्रमदोत्तमास्ता सम्मूय चापमजात्मदोत्तमास्ता यस्येन्द्रियं विमथितु कुहकेन शेकुः यस्येन्द्रियं विमथितुं कुहर्तेन सेकुः उद्दाम भाव पिसुनामलवल्गुहास भावपि सुनामवल्गुहास क्रीडावलोक निहतो मदनो पियासाम् व्रीडावलोकनियतो मदनो पियासा सम्मूय चापमहजात प्रमदोत्तमास्ता सम्मोचापमजात्मदोत्तमास्ता यस्येन्द्रियं विमथितुं कुहकेर्न सेकुः यस्येन्द्रियं विमथितुं कुहर्तेन सेकुः उत्ताम भाव पिसुनामलवल्गुहास उद्यामभावपि सुनामवल्गुहास गुहास क्रीडावलोक निहतो मदनो पियासा व्रीडावलोकनियतो मदनो पियासा सम्मूय चापमजहात्म प्रमदोत्तमास्ता सम्मोचापमजात्मदोत्तमास्ता यस्येन्द्रियं विमथितुं कुहकेर्न सेकुः यस्येन्द्रियं विमथितुं कुहर्तेर्न सेकुः समभाव पितुनामलवल्गुहास उद्यामभावपि सुनामवल्गुहास क्रीडावलोकनिहतो मदनो पियासाम् व्रीडावलोकनियतो मदनो पियासा सम्मूह चापं जहात् प्रमदोत्तमास्ता सम्मोचापमजात्मदोत्तमास्ता यस्येन्द्रियं विमथितुं कुहकेन सेकुः
यस्रेन्द्रियं विमथितुं इन्द्रियं कुहकेन केन सेकुः सेकुः उद्दामभाव पिशुनामल्लवल्लकुहासो उद्धामभाव पिशुनामवल्गुहास व्रीडावलोकानिहतो मदनो पियासा क्रीडावलोकनियतो मदनो प्यासा सम्मूह्य चापमजहात् प्रमदोत्तमास्ता सम्मोचाप मदोत्तमास्ता यस्येन्द्रियं विमत्सुतं कुहकेन शेकुः यस्येन्द्रियं विमथितुं कुहकेन सेकुः उद्दामभाव पिशुनामल्लवल्गुहास उद्यामभाव सुनामवल्गुहास क्रीडावलोकनिहतो मदनोऽपि यासाम् क्रीडावलोकनियतो मदनो पियासा सम्मूह्य चापं च हत्रं दोत्तमस्ता चाप आत्मदोत्तमास्ता यस्येन्द्रियं विमथितुं कुहकेन सेकुः यस्येन्द्रियं विमथितुं कुहकेन सेकुः उद्दामभाव पिशुनामवल्गुहास उद्दामभाव पिशुनामवल्गुहास क्रीडावलोकनिहतो मदनोऽपि यासाम् क्रीडावलोकनियतो मदनो पियासा चापं जहात् प्रमदोत्तमास्ता सम्मोहचाप मजात्मदोत्तमास्ता यस्येन्द्रियं विमथितो कुहकेन सेकुः यस्येन्द्रियं विमथितुं कुहकेन सेकुः उद्दामभाव पिशुनामलवल्गुहास उद्यामभाव पिशुनामवल्गुहास व्रीडावलोकनिहतो मदनो पियासा व्रीडावलोक मदनो पियासाम् सम्मूह्य चापं जहात प्रमदोत्तमास्ता चाप जगामदोत्तमास्ता यस्येन्द्रिय विमुथितो कुहकेन सेकुः यस्येन्द्रियं विमथितुं कुहकेन सेकुः हरे कृष्ण You can start. Let's start. Okay. થોડો લાંબો શ્લોક હતો એટલે બોલવામાં એવું લાગે પણ ઇટ ઇઝ રિયલી ભાગવતના શબ્દો બોલતા હોઈએ તો કંઈક આમ અલગ જ ફિલિંગ હોય. ઉદ્દામ અતિ ગંભીર ઉદ્દામ અતિ ગંભીર ભાવ હાવ ભાવ
ભાવ ભાવ પીશું ન ઉત્તેજક ઉત્તેજક અમલ નિર્મળ અમલ નિર્મળ જો પ્રભુપાદે બહુ મહેનત કરી છે એટલે બોલવાના બહુ ધ્યાનથી આદરપૂર્વક શરણાગતિના ભાવથી so that we get maximum benefit. Anyway, we are spending 1 hour. Then if we do it with attention and submissiveness, it will give us more than expected result. More than expected. આપણે જેટલી આશા નહીં રાખી હોય ને એનાથી વધારે ફળ મળે છે. વલ્ગુહાસ સુંદર સ્મિત. સુંદર સ્મિત વ્રીડા આંખનો ખૂણો. આંખનો ખૂણો અવલોક જોતા. અવલોક જોતા નિહત જીતાઈ જાય છે. જીતાઈ જાય છે મદન કામદેવ અથવા મદન મહાન સંયમી શિવ. અપી પણ યાસામ જેમના તમુહ્ય મોહ પામીને ચાપમ ધનુષ્ય અજ હાથ છોડી દીધું. પ્રમદા મોહ પમાડે તેવી સ્ત્રી. ઉત્તમાહા ઉત્તમ પ્રકારની. તા તે બધી. યસ્ય જેની. ઇન્દ્રિયમ ઇન્દ્રિયોને. કિમથી તુમ ચલિત કરવા માટે. કુહ કૈહી જાદુ વડે. ન કદી નહીં. શેકુહુ શકી. અનુવાદ વાંચીશું આપણે. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. શ્રીલા પ્રભુપાદ કી જય. અનુવાદ. સ્વયં કામદેવ પણ જીતાઈ જાય અને સંયમ મૂર્તિ શિવ પણ જેના ભોગ થઈ પડે તેવા મોહક સ્મિત અને નિર્મળ છતાં ઉત્તેજક તીરછી નજરો વાળી રાણીઓના જાદુ ભર્યા કૃત્યોને આકર્ષણો છતાં ભગવાન ચલિત થયા નહીં. ભગવાનનું એક ઐશ્વર્ય અહીંયા આગળ બતાવવાનો પ્રયત્ન કર્યો છે જે આપણે જનરલી જેને કહેવાય ને કે ઇગ્નોર કરીએ છીએ. આપણે બધા ઐશ્વર્યો ભગવાનના જોઈએ છે પણ આપણે ભગવાનનું જે આ ઐશ્વર્ય છે શું છે? વૈરાગ્ય અથવા ત્યાગ. આપણે એ ઐશ્વર્ય જે છે એ ઐશ્વર્ય માટે લાલાયિત થતા નથી. પણ જ્યારે ભાગવતમમાં જ્યારે આ ઐશ્વર્યની ચર્ચા થાય છે અને આપણે એને સાંભળીએ, વાંચીએ, મનન કરીએ તો આપણને એ ઐશ્વર્ય પ્રાપ્ત થાય. કારણ કે આ ઐશ્વર્ય બધાના બસની વાત નથી. બધાને ભગવાનના બીજા ઐશ્વર્ય જોઈતા હોય. દાખલા તરીકે ભગવાનનું જે સુંદરતા છે ભગવાનની, અથવા ભગવાનનું જે ખૂબ જેને કહેવાય કે ધન ધાઢ્ય ભરેલું અથવા તો વૈભવયુક્ત વૈભવ છે એમનો, અથવા એમની શક્તિ છે, અથવા એમનું જ્ઞાન છે, અથવા એમનું બળ છે. બધાને આ બધું જોઈતું હોય. અને ત્યાગ અથવા વૈરાગ્ય એ બહુ ઉચ્ચ કક્ષાનું ઐશ્વર્ય છે. અને જ્યારે ભગવાનનો આ ત્યાગ અને વૈરાગ્ય આપણને સાંભળવા મળે શ્રીમદ ભાગવતમાં, આપણે બધા ખૂબ જેને કહેવાય કે નસીબદાર છીએ
કે આપણને આ ઐશ્વર્ય ભગવાનનું પોતાનું, ઘણા બધા ઋષિ મુનિઓના ત્યાગ વૈરાગ્ય વિશે સાંભળ્યું હોય, પણ ભગવાનના ત્યાગ અને વૈરાગ્યના ઐશ્વર્ય વિશે ભાગ્યે જ કંઈ ખબર પડે, રાઈટ? કારણ કે મોટે ભાગે લોકો ભગવાનની વાર્તા કે જે ઘટનાઓની વાત કરતા હોય તો કેવી રીતે કરતા હોય કે ભગવાને આમ કર્યું, આ બળથી આને હરાવી દીધો, આને કરી નાખ્યું, ભગવાનનું આટલું બધું ઐશ્વર્ય હતું ને ભગવાન આટલા બધા સુંદર લાગતા હતા ને, પણ ભગવાનનું ત્યાગ, ભગવાનનું વૈરાગ્ય, that only ભાગવતમ gives us. અને કેમ આપે છે આપણને? આપણામાં પણ એ ત્યાગ અને વૈરાગ્યનું ઐશ્વર્ય જે છે પ્રકટ થાય. અને આપણે જ્યારે પણ આવા શ્લોક વાંચતા હોઈએ, સમજતા હોઈએ, તો આપણો મોટિવ શું હોવો જોઈએ? મોટિવ એ હોવો જોઈએ કે મારામાં પણ ભગવાન કૃપા કરીને આવું ઐશ્વર્ય પ્રગટાવે. ને શેના માટે? કઈ મોટાઈ કરવા માટે? ના, મોટાઈ કરવા માટે નહીં. કારણ કે જો ભગવાનની નજીક જવું હોય તો ભગવાન જેવા લક્ષણો જે છે એ પ્રકાશિત થવા જોઈએ ને. So if you want to serve Krishna, we have to be like Krishna. અને કૃષ્ણ જેવા ગુણો આપણે જે છે પ્રગટાવવા જોઈએ, એના માટે છે. ઓકે, સો લેટ અસ હેમા રાજગોર માતાજી વાત છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રી શિલા પ્રભુપાદ કી જય. મોક્ષનો માર્ગ અથવા ભગવાનના ધામમાં પાછા જવાનો માર્ગ સ્ત્રી સંઘનો હંમેશા નિષેધ કરે છે, અને પૂર્ણ સનાતન ધર્મ કે વર્ણાશ્રમ ધર્મ ના આયોજનમાં સ્ત્રી સંઘની મનાઈ કે મર્યાદા છે, તો પછી જે 16,000 કરતા વધારે પત્નીઓમાં આસક્ત છે તેમને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે કેવી રીતે સ્વીકારી શકાય? પરમેશ્વરના દિવ્ય સ્વભાવ વિશે જાણવા આતુર એવા જિજ્ઞાસુ લોકો દ્વારા આવો પ્રશ્ન જરૂર પૂછી શકાય. અને આવા પ્રશ્નોના જવાબ આપવા માટે નૈમિષારણ્યમાં એકઠા થયેલા ઋષિ મુનિઓએ આ અને હવે પછીના શ્લોકોમાં ભગવાનના દિવ્ય સ્વભાવની ચર્ચા કરી છે. અહીં એક વાત સ્પષ્ટ છે કે કામદેવ અથવા દ્રઢ સંયમી શિવને પણ પરાજિત કરે તેવું સુંદર સ્ત્રી સૌંદર્ય ભગવાનની ઇન્દ્રિયોને જીતી શક્યું નથી. દુન્યવી કામવાસના ઉત્તેજવી એ કામદેવનું કાર્ય છે. કામ બાણથી વિંધાઈને આખું વિશ્વ ચાલે છે. દુનિયાની પ્રવૃત્તિઓ સ્ત્રી પુરુષના કેન્દ્રીય આકર્ષણના આધારે ચાલે છે. પુરુષ પોતાને મનગમતી સ્ત્રીની શોધમાં રહે છે અને સ્ત્રી પોતાને અનુકૂળ પુરુષને શોધતી ફરે છે. ભૌતિક પ્રેરણાની એ રીત છે, અને જેવો એક પુરુષ એક સ્ત્રી સાથે જોડાય છે કે તરત જ જીવનું ભૌતિક બંધન જાતીય સંબંધથી દ્રઢ બંધાઈ જાય છે, અને એના પરિણામે પુરુષ અને સ્ત્રી બંને માટે મધુર ઘર, માતૃભૂમિ, સંતાનો, સમાજ, મિત્રો અને ધન સંગ્રહનું આકર્ષણ એ તેમના કર્મનું ભ્રામક ક્ષેત્ર બને છે, અને તેથી દુઃખથી ભરેલા ક્ષણિક ભૌતિક જીવન માટેનું જૂઠું પણ અદમ્ય આકર્ષણ પેદા થાય છે. તેથી જેઓ પરમેશ્વર પાસે જવાને માટેના મુક્તિ માર્ગના પ્રવાસી છે, તેમને આ ભૌતિક મોહની બધી સાજ સામગ્રીમાંથી મુક્ત થવાનો બધા શાસ્ત્રોને ખાસ ઉપદેશ આપેલો છે, અને તે જેમને મહાત્મા કહે છે એવા ભગવત ભક્તોના સંગથી જ શક્ય બને છે. વિજાતીય વ્યક્તિ તરફ જીવ ખેંચાય તે માટે કામદેવ તેને બાણ મારે છે. પછી તે વ્યક્તિ સુંદર હોય કે ન હોય, સુસંસ્કૃત રાષ્ટ્રોની દ્રષ્ટિએ કદરૂપા હોય તેવા લોકોના પાસવી સમાજમાં પણ કામદેવની ઉશ્કેરણી ચાલુ જ રહે છે. આમ અત્યંત કુરૂપ લોકોમાં પણ કામદેવનો પ્રભાવ વર્તાય છે. તો પછી પૂર્ણ સૌંદર્યવાનની તો વાત જ શી કરવી? ભગવાન શિવ કે જે દ્રઢ સંયમી ગણાય છે, તેમને પણ કામદેવનું બાણ વાગ્યું હતું, કારણ કે તેઓ પણ ભગવાનના મોહિની અવતાર પાછળ પ્રમત્ત થયા હતા અને પોતાની હાર માની લીધી હતી. જોકે કામદેવ પોતે પણ લક્ષ્મી દેવીઓની ભારે ઉત્તેજક ચેષ્ટાઓથી મોહ પામ્યો હતો, અને તેણે નિરાશ થઈને આપમેળે પોતાના ધનુષ્ય બાણ એક બાજુ મૂકી દીધા હતા. ભગવાન કૃષ્ણની રાણીઓનું સૌંદર્ય અને આકર્ષણ આવા હતા છતાં તેઓ પણ ભગવાનની દિવ્ય ઇન્દ્રિયોને ચડાવી શકી ન હતી. આનું કારણ એ છે કે ભગવાન પોતે સ્વયં સંપૂર્ણ આત્મારામ છે. પોતાના અંગત સંતોષ માટે તેમને બહારથી અન્ય કોઈની મદદની જરૂર પડતી નથી. તેથી રાણીઓ તેમના સ્ત્રી સહજ સૌંદર્યથી ભગવાનને રાજી કરી શકી નહીં, પણ તેમણે પોતાના સ્વર અને પ્રેમ અને સેવાથી તેમને પ્રસન્ન કર્યા. તેઓ માત્ર નિર્મળ પ્રેમ ભરી દિવ્ય સેવાથી ભગવાનને રાજી કરી શકી, અને બદલામાં ભગવાન તેમને પત્નીઓ તરીકે રાખવા માટે રાજી થયા હતા. આમ માત્ર તેમની નિર્મળ સેવાથી સંતુષ્ટ થઈને ભગવાને એક ભાવિક પતિ તરીકે તેમની સેવાનો બદલો આપ્યો હતો. નહીં તો તેમને આટલી બધી પત્નીઓના પતિ થવાની કોઈ જરૂર જ ન હતી. તેઓ તો સર્વના પતિ છે, પણ જે તેમણે પતિ તરીકે સ્વીકારે છે અને તેઓ તે પ્રમાણે બદલો આપે છે. ભગવાન માટેના આ નિર્મળ પ્રેમની દુન્વયી વાસના સાથે કદી સરખાવી શકાય નહીં. તે શુદ્ધ દિવ્ય પ્રેમ છે, અને રાણીઓને સહજ સ્ત્રી સ્વરૂપે જે ગંભીર વર્તન કર્યું તે પણ દિવ્ય હતું, કારણ કે આધ્યાત્મિક ઉર્મિને લીધે જ આ લાગણીઓ
લાગણીઓ વ્યક્ત થઈ હતી. પહેલાના શ્લોકમાં એ વાત સમજાવી દીધી છે કે ભગવાન દુન્વયી પતિ જેવા દેખાતા હતા, પરંતુ વાસ્તવમાં તેમની પત્નીઓ સાથેનો તેમનો સંબંધ દિવ્ય, શુદ્ધ અને ત્રિગુણાતીત હતો. શ્રી હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્તસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. પ્રભુપાદ કી જય. આપણે પેલા કુવામાંના દેડકા વાળું કરીએ ને તો આપણને આ શ્લોક સમજાય નહીં, હે ને? ઇટ ઇઝ બિયોન્ડ વી કેન સે કે હ્યુમન લિમિટેશન્સ, માનવીય મર્યાદાઓની પરેની વાત છે આવી. ઓકે, સો ઇટ ઇઝ વેરી વેરી યુ કેન કન્સિડર કે બહુ જ ઉચ્ચ કક્ષાની વાત છે, પહેલી વાત છે. અને હું જે કંઈ પણ કહીશ એ શીલા પ્રભુપાદનો જે ભાવાર્થ છે તે શ્રીધરી, જે શ્રીધર સ્વામીએ ટીકાઓ આપેલી છે તે, સારાદર્શીની જે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર જે છે એમને ટીકાઓ આપેલી છે તે, રાધા ગોવિંદ મહારાજ, ગૌર ગોવિંદ મહારાજ, રાઈટ, એમની જે ટીકાઓ જે છે એમના ઉપર ટીકાઓ છે, રાઈટ. જે નથિંગ ઇઝ વિચ ઇઝ માય ઓન. અને આ બધા સબ્જેક્ટ મેટર એવા છે કે આપણે જે શાસ્ત્ર અને સાધુ જે કહે છે એના ઉપરથી સમજવાનો પ્રયત્ન કરીએ તો આપણી જે છીછરી ધરાતલ હોય એનાથી આપણે એને ન સમજીએ. પ્રશ્ન એ છે કે ભગવાન પણ શું સ્ત્રીઓનો સંગ કરતા હતા? જો સ્ત્રીઓ હોય એમને પુરુષો વિશે વિચારવાનું, રાઈટ. અહીંયા આગળ એટલા માટે ફોકસ છે કે ભગવાન ફોકસમાં છે, એટલે ભગવાન શું એમની રાણીઓનો સ્ત્રી સંગ કરતા હતા એ પ્રશ્ન જે છે એને અહીંયા આગળ એડ્રેસ કરવાનો પ્રયત્ન કરેલો છે. તો જો ખરેખર એવું કરતા હોય તો સંસારી જેવા જ કહેવાય ને, સંસારી જ કહેવાય. ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ જે જેને કહેવાય ને કે નરાધમ લોકો જે કહેતા હોય છે ને એવી રીતે સામાન્ય મનુષ્યની જેમ જે છે એ પ્રકટ થતા નથી. ભગવાન જે છે પોતાના દિવ્ય સ્વરૂપમાં જ પ્રગટ થાય છે. 9મા અધ્યાયના 11મા શ્લોકમાં કહે છે ભગવાન, અવજાનંતિ મામ મૂઢા માનુષિમ પરમ ભાવમ અજાનંતો મમ મહેશ્વરમ. શું કે છે? હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. ભગવાનની પરમ ભાવમ અજાનંતો. આપણે બધા મનુષ્ય ભાવથી ભગવાનને તોલીએ, આપણા તાજવામાં ભગવાનને તોલવાના નહીં. પરમ ભાવમ અજાનંતો. આપણે એમનો ભાવ જાણતા જ નથી. વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ દેટ વી ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ હિમ. અને ક્યારે? સૂત ગોસ્વામી, શ્રીલા પ્રભુપાદ અને બધા જે મહાનુભાવો છે એમના શબ્દોમાં. અને આ બે શ્લોક જે છે, બે શ્લોકમાં ઉદ્દામ એટલે કે ભગવાનનો જે દિવ્ય ભાવ છે એને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ભગવાનની જે રાણીઓ હતી, આપણે ગઈકાલે પરમ દિવસે જ વાત થઈ હતી કે મહાલક્ષ્મીઓ છે, સાક્ષાત મહાલક્ષ્મીઓ, ભાગ્યની દેવી. એમના જે ભાગ્યની દેવી છે એમના સેવા ભાવમાં જરા પણ ત્રુટિ ન હોય. એ પૂર્ણપણે એમનું એકમાત્ર લક્ષ્ય છે શ્રી કૃષ્ણને કેવી રીતે સંતુષ્ટ કરવા. એટલે જ્યારે પણ આપણે અહીંયા આગળ વાત આવશે આ સ્ત્રીઓ, આ નારીઓ, તો એવું નહીં સમજવાનું કે ધીઝ આર કોમન વન, રાઈટ, નંબર 1. તો આ જે છે એ ભગવાનની રાણીઓ જે છે એમની
એમના મોં ઉપર જે સ્મિત હતું, લજ્જાપૂર્વકનું સ્મિત હતું, વલ્ગુહાસ, લજ્જાપૂર્વકનું સ્મિત હતું. અને એને કેવી રીતે સમજાવી શકાય? તો પ્રભુપાદ અને જે શ્રીધર સ્વામી છે કે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર મહારાજ છે કે પ્રભુપાદ અને પ્રભુપાદના શિષ્યો જે છે એ સમજાવે છે કે એટલું બધું અદ્ભુત હતું કે શિવજી તો એવું કહેવાય કે ભાઈ કામદેવને પણ એમને બાળી નાખ્યો હતો એને. તો એ શિવજી પણ મોહિત થઈ જાય અને એમનું જે પિનાક એટલે કે ધનુષ્ય જે છે એનો ત્યાગ કરી દે. એટલું અદ્ભુત એમનું હાસ્ય હતું. એટલે આ કોઈ લૌકિક સ્ત્રીઓ ન હતી. ઇનફેક્ટ પ્રભુ ઘણી વાર સમજાવતા હોય, પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કે ઉચ્ચ લોકોના જે જીવો છે ને, દાખલા તરીકે સ્વર્ગ લોકમાં દેવો છે અથવા તો વિદ્યાધર લોક છે, ઉપરના જે કોઈ પણ તપલ લોક, મહલોક બધા, તો એ લોકો મનુષ્ય લોકની જે સુંદરતા છે એને તો કઈ છી મનુષ્ય, જેવી રીતે આપણે કહીએ ને કે મચ્છર, પણ મચ્છરને પણ એના કામ ઉપભોગમાં અથવા તો માદા મચ્છરને નર મચ્છરમાં ને નર મચ્છરને માદા મચ્છરમાં જબરદસ્ત આકર્ષણ થતું હોય, રાઈટ? એવી રીતે, કારણ કે ત્યાંના જે ઉચ્ચ લોકો છે, ઉચ્ચ લોકોના જે શરીર છે એ શરીરોમાં સ્વેટિંગ નથી થતું. આપણા શરીરો સ્વેટ થાય, રાઈટ? આપણા શરીરમાં જે પરિવર્તન આવે એમના શરીરમાં પરિવર્તનો નથી આવતા હોતા. તો ધેટ વે સ્ટીલ એ લોકો મનુષ્યને એવું ગણે છે. તો આપણે અહીંયા આગળ કેવી રીતે, જેને કહેવાય કે એટલું બધું આપણને એમાં કામદેવ જે છે એ આપણને વિંધે છે, રાઈટ? તો બહુ જ અદ્ભુત કહે છે કે દેવી દેવતાઓની તો વાત જવા દો, શિવજીની વાત કરી છે. એટલે શિવજી તો ઇવન તમે જોયું હશે પેલું ગોલોકા ચાર્ટમાં, શિવજીનું જે સ્થાન છે ને એ ઇનફેક્ટ બિયોન્ડ આપણા ભૌતિક જગતની પરેનું સ્થાન છે, રાઈટ? તો એ પણ મોહિત થઈ જાય. એ પ્રકારના વિલાસવાળી જે સ્ત્રીઓ છે એ ભગવાનના મન અને ઇન્દ્રિયોને મોહિત કરી શકતી નથી. અને આ બધાથી જેને કહેવાય ને કે કામદેવ પોતે પણ લજ્જિત થઈ જાય છે. કામદેવ પોતે પણ કિમ કર્તવ્ય વિમૂઢ થઈ જાય છે. અને એટલા માટે આ જે ભગવાનની સ્ત્રીઓ છે એમને કામ વિજયી કહેવાય છે, કે ભગવાનના મનને આ જે નારીઓ જે છે મોહિત કરી શકતી નથી. ભગવાન કેવી રીતે પોતાની ઇન્દ્રિયોનો ભોગ કરે છે? તો એ શ્લોકનો અહીંયા આગળ એ એક પ્રશ્નનો આ શ્લોકમાં ઉત્તર આપેલો છે. અને અમલ વલ્ગુ હાસે એટલે કે અમલ એટલે કે નિર્મળ, નિર્મળ અને વલ્ગુ હાસ એટલે કે નિર્મળ છતાં પણ સુંદર એમનું જે સ્મિત છે. અને વ્રીડાવલોકન એટલે કે એમની દ્રષ્ટિ જે છે, અવલોકન એટલે જોવું, બરાબર ને? તો એ પોતાની દ્રષ્ટિથી એક કૃષ્ણજીને જેને કહેવાય કે એક પ્રકારે ગંભીર અથવા ઉદ્દામ ભાવથી પ્રેમ કરી રહી છે. સ્વયં કંદર્પ બી જેનાથી પીડાથી ઉદિત થાય, પણ ભગવાન જે છે બિલકુલ જે છે એનાથી પ્રભાવિત થતા નથી. અને બધા જ જે આ રમણીઓ છે એમ કહી શકાય, ભગવાનની રાણીઓ, એમના જે ભ્રમર છે એ કેવી છે? ધનુષ્ય આકારની ભ્રમર છે. અને સલજ્જ અવલોકન કરી રહ્યા છે, લજ્જા સાથે ભગવાનની સામે જોઈ રહ્યા છે. અને દરેક રીતે ઉત્તમ હતા. અને એમ કહેવાય કે કોઈ પણ વ્યક્તિ જે છે એનાથી વશ ના થાય એવું બની ન શકે. પણ ભગવાન કેવા છે? ભગવાન પોતાનામાં સંપૂર્ણ છે. પ્રભુપાદ લખે છે હી ઇઝ કમ્પ્લીટ ઇન હિમસેલ્ફ. આ એક બહુ મોટી વાત છે. વ્યક્તિ જે છે એ ક્યારે, જેને કહેવાય કે કામથી, ક્રોધથી, લોભથી, મોહથી, મદથી, મત્સરથી પ્રતાડિત થાય, કે જ્યારે એને પોતાનામાં ઇનકમ્પ્લીટનેસ લાગતી હોય. જ્યાં સુધી પોતાનામાં અપૂર્ણતા લાગે ત્યાં સુધી આ બધા કસાય જે છે એ હુમલો કરી શકે. જ્યાં કે વ્યક્તિને પોતાનામાં ભગવાનની ભક્તિમય સેવામાં એક સંતોષ, એક આનંદની પ્રાપ્તિ થતી જાય, તેમ તેમ એ આનાથી પરે આવતો જાય. કેમ? તો કે ભગવાન પોતે પોતાનામાં સંતોષિત અને આનંદિત છે. તો એના કારણે ભગવાન જે છે એ આનાથી જેને કહેવાય કે બિલકુલ પ્રભાવિત નથી થતા. હી ઇઝ લિસ્ટ બોધર્ડ. આગળ તો આવશે, આપણે જોઈશું. ઇવન જેમણે કૃષ્ણા બુક વાંચી હશે એમને ખ્યાલ હશે કે ભગવાન રોજે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જતા હતા. પ્રભુપાદ લખે છે કે મે બી 4 o'clock
રાઈટ. એમની રાણીઓને એમ થાય કે હવે આમને શું કંઈ પ્રાપ્ત કરવાનું છે, હે આખું જગત બ્રહ્માંડ જેમને પ્રાપ્ત કરવા માટે મહેનત કરે છે, એમને શું જરૂર છે, કેમ અમારી સાથે નથી રહેતા? પણ નહીં, ભગવાન જે છે પોતાનું એક જેને કહેવાય ને કે યદ યદ આચરતી શ્રેષ્ઠ તત્ત દેવે તરોજના, તો એ પોતાનો શ્રેષ્ઠ જેને કહેવાય આચરણ જે છે એ પ્રગટ કરે છે. ભગવાને એટલું અદ્ભુત ચારિત્ર પ્રકટ કર્યું છે કે 16,108 સ્ત્રીઓ મળીને પણ અનેક પ્રકારના હાવભાવથી પણ અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સૌંદર્ય હોવા છતાં પણ ભગવાનના મનને વશ કરી શકતી નથી. ભગવાનના મનમાં વિકાર આવતો નથી. યસેન્દ્રિય ઇન્દ્રિયમ, એટલે કે ભગવાન જે છે એ એમના પ્રેમના કારણે વશમાં રહેતા હતા, જસ્ટ બીકોઝ ઓફ ધેર લવિંગ સર્વિસ. ઇન્દ્રિય સુખ માટે એ વશમાં રહેતા નતા. એમને ક્યારેય સ્ત્રીઓનો અંગ સંગ નથી કર્યો. બહુ સરસ ક્લિયરલી સમજાવે છે. હી હેઝ નેવર એવર ડન ધેટ. શાસ્ત્રમાં શ્રીમદ ભાગવતમમાં ચર્ચા આવશે આપણે આગળ. શિવજી પોતે જ્યારે મોહિનીજીને જોવે છે, એમનું વીર્ય સ્ખલિત થાય છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણનું આ ટાઈપનું સ્ખલન ક્યારેય પણ કોઈ પણ શાસ્ત્રમાં બતાવેલું નથી. કેમ? તો કે એમનું શરીર જે છે, એમનું જેને કહે કે ચામડી કયો, હાડકા કયો, વીર્ય કયો, એમાં કોઈ ભેદ નથી, પૂર્ણતઃ દિવ્ય છે. અને ગમે તેવી જેને કહેવાય કે વ્યક્તિ હોય એને પોતાના પ્રેમથી, સેવાથી એમને જેને કહેવાય કે કંટ્રોલ કરી શકે છે, નહીં કે બીજા કોઈ ભાવથી. ઇટ ઇઝ નોટ પોસિબલ. ભગવાનની એ લીલા હતી કે એમને આટલી 16,108 સ્ત્રીઓનો સ્વીકાર કર્યો. એમને પોતાના સુખ ભોગ માટે કે એમને કંઈ અભાવ હતો એના માટે એમને આ કરવાની જરૂર નહોતી. એક ગૃહસ્થ તરીકે લીલા કરી રહ્યા હતા. એટલે આપણે જ્યારે આને સમજીએ, વાંચીએ, જાણીએ, ત્યારે આપણને ખબર પડે કે શું દિવ્યતાની આપણે વાત કરી રહ્યા છીએ. અને પ્રભુપાદ અહીંયા આગળ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહે છે કે ભૌતિક પ્રેરણાની આ રીત છે. જો આપણા બધા માટે આ પોઈન્ટ છે. આપણે ક્યાં બંધાયેલા છીએ એ કહેવામાં આવે છે. આપણે બધા ગૃહસ્થ છીએ. જેવો એક પુરુષ એક સ્ત્રી સાથે જોડાય, વાઇસે વર્ષા પણ સમજવાનું, એક સ્ત્રી એક પુરુષ સાથે જોડાય, તરત જ જીવનું ભૌતિક બંધન જાતીય સંબંધથી દ્રઢ બંધાઈ જાય છે. એ ગાંઠ જે છે બહુ જ જેને કહેવાય ને કે ગાઢી થતી જાય છે દિવસે દિવસે. એના પરિણામે પુરુષ અને સ્ત્રી બંને માટે મધુરું ઘર, સ્વીટ હોમ, માતૃભૂમિ, હા અમારી જન્મભૂમિ છે, માતૃભૂમિ છે. ગુજરાતી હોય કે અમે ગુજરાતી છીએ, નહીં તો પછી થોડા બહાર નીકળે તો કે અમે ભારતના છીએ. પણ માતૃભૂમિ, સંતાનો, સમાજ, મિત્રો અને ધન સંગ્રહનું આકર્ષણ એ તેમના કર્મનું ભ્રામક ક્ષેત્ર બને છે. ભ્રામક, રૂપદ કેટલો સ્ટ્રોંગ વર્ડ યુઝ કરે છે. ભ્રામક છે. દુઃખથી ભરેલા ક્ષણિક ભૌતિક જીવન માટેનું જૂઠું પણ અદમ્ય આકર્ષણ પેદા થાય છે. જો પુરુષ હોય તો એને એમ કે હા મારું ઘર ને મારું કુટુંબ કબીલો ને મારો સમાજ ને ધન સંપત્તિ મેળવીશ ને એ આનંદ કરીશ. ને સ્ત્રીઓને પણ શું હોય, હા મારું ઘર ને મારા બાળકો ને મારું. પણ આ જૂઠું આકર્ષણ છે. જૂઠું છે પણ કેવું છે? બહુ પાવરફુલ છે. પ્રભુપાદ કે અદમ્ય આકર્ષણ. તેથી જેઓ પરમેશ્વર પાસે જવાને માટેના મુક્તિ માર્ગના પ્રવાસી છે, તેમને આ ભૌતિક મોહની બધી સાજ સામગ્રીમાંથી મુક્ત થવાનો બધા શાસ્ત્રોએ ખાસ ઉપદેશ આપેલો છે. ખાસ ઉપદેશ બધા શાસ્ત્રોનો પ્રભુપાદ કહે છે, ખાલી ભાગવતમ નહીં. અને જેમને મહાત્મા કહે છે તેવા ભગવત ભક્તોના સંગથી જ આ શક્ય બને છે. જેમ જેમ શ્રીમદ ભાગવતમ વાંચશું, શ્રીલા પ્રભુપાદના ભાવાર્થ વાંચશું, સાંભળશું, મનન કરશું, ચર્ચા કરશું, તેમ તેમ આપણને આ જે આપણે પોતે બનાવેલો જેને કહેવાય ને કોયડો છે, પોતે બનાવેલી જાળ જે છે એમાં જે ફસાયેલા છીએ આપણે, એમાંથી બહાર નીકળવાનો આપણને રસ્તો મળશે. માત્ર ભગવત ભક્તોના સંગથી જ. નોટ અધરવાઇઝ, નોટ અધરવાઇઝ, નોટ અધરવાઇઝ. એટલે બહુ જ મહત્વનું છે આપણે આ રીતે શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરતા રહીએ. અને શ્રીલા પ્રભુપાદ જે આપણને શાસ્ત્ર ચક્ષુ આપવા માંગે છે, એ શાસ્ત્ર ચક્ષુ સ્વીકારવા માટે આપણી જાતને તૈયાર કરી. કેવી રીતે તૈયાર કરશું આપણે? હાઉ ટુ મેક ઇટ રેડી? કેવી રીતે સમજાય આપણને આ દિવ્ય ભાવ? કેવી રીતે આપણને આની ઉચ્ચતા સમજાય ને આપણે પેલા વાયસમ તીર્થ
કાગડાના તીર્થની જેમ આપણે એને જેને કહેવાય ભૌતિક લૌકિક દ્રષ્ટિથી ના જોઈએ. એના માટે ધ્યાનથી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે. જેટલું ધ્યાનથી બને એટલું ધ્યાનથી આ હરે કૃષ્ણ મહામંત્ર સાંભળવાનો પ્રયત્ન કરીએ તો આજે ઉચ્ચ કક્ષા ભગવાનના જે ષડ ઐશ્વર્યમાંનું સૌથી મહત્વનું ઐશ્વર્ય જે છે એ આપણને સમજવા માટે થોડીક દિશા આપે. With that we'll end it today. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રણામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ બાપુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે બાપુજી હરે કૃષ્ણ પ્રણામ. સુદામા સેવામાં આપણે ગીતા માતાજી છે, પછી હર્ષદા માતાજી છે, અદિતિ માતાજી છે અને દેવવ્રત પ્રભુજી છે. આ 4 જણાની થયેલી છે. છેલ્લું નામ શું કીધું? છેલ્લે દેવવ્રત પ્રભુજી, વિસ્ફુટે પ્રભુજી. અચ્છા, હા. ગીતા માતાજી, આઈ ડોન્ટ નો, બહુ જ અવાજ આવે છે. ગીતા માતાજી, દેવવ્રત પ્રભુ, જેમના આમના અદિતિ માતાજી, હર્ષદા માતાજી. આદતિ માતાજી અને હર્ષા માતાજી બધાને ચરણ કમલોમાં નિષ્ઠ ભક્તિ, શુદ્ધ પ્રેમમય સેવા પ્રાપ્ત થાય.